સ્કૂલ? મિર્જાપુર. સરસ. તમારે બેન? જરેડ. ગોતરિયા પ્રાથમિક શાળા રાગીની સુખડી ને રાગીના ઢોકળા. રાગીની સુખડી બતાવો ને. રાગીના ઢોકળા. શું બનાવો છો બેન? કન્યા શાળા રાગીની સુખડી અને જુવારની ખીચડી. 2 વસ્તુ એમ. કઈ સ્કૂલ? જમણી પ્રાથમિક શાળા. જમણી પ્રાથમિક શાળા. મેથીના મુઠિયા. વાટેરા પ્રાથમિક શાળા કેન્દ્ર નંબર 29. અમે બનાવ્યું છે થેપલા અને સુખડી. બરાબર. મલેકપુરા સ્કૂલ બાજરીના લોટના પીઝા. બાજરીના લોટના પીઝા. ચીઝ બીઝ બધું અંદર નાખવાનું. શાળાનું નામ દાદાના મુવાડા. દાદાના મુવાડા પ્રાથમિક શાળા. સરસ. પહેલી જ વાર આવ્યા હે ને? શું બનાવ્યું છે? પુડલા. પુડલા. સરસ. મિક્સ પુડલા. કયો લોટ મિક્સ કર્યો છે? મઠ, ચણા, બાજરી અને ચોળા. સરસ સરસ સરસ. પ્રેમી લાગે. શું બનાવ્યું છે? હાંડવો બનાવ્યો. મિસળ. મિક્સ કઠોળનો. ફાડા લાપસી. ફાડા લાપસી. કાજુ બદામ નાખ્યું? ચીપડી આવી ચણા મુવાડા બધાય.